નમસ્કાર, સ્વાગત છે આપનું ઇવનિંગ બુલેટિનમાં. હું છું આપની સાથે રોશની. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પિતાજીની વર્ષગાંઠ નિમિત્તે ભગવાન શામળાજીને મુગટનું દાન કરવામાં આવ્યું. આજે પૂરા પરિવારે પિતાજીને દીર્ઘાયુ આશીર્વાદ માટે પ્રાર્થના કરી, સાથે સાથે ભગવાનને વસ્ત્રનું દાન તથા મહાપૂજા પણ કરાવી. ચાંદીના મુગટ ઉપર મીનાકારી કરીને મુગટ બનાવવામાં આવ્યો છે. યાત્રાધામ શામળાજીમાં એક ભક્ત દ્વારા ભગવાનને મુગટનું દાન કરવામાં આવ્યું છે. દાન પુશરીના રહેવાસી મોહનલાલ હીરાલાલ શાહ દ્વારા તેમની આજે વર્ષગાંઠ નિમિત્તે ભગવાનને ચાંદી ઉપર મીનાકારીવાળું મુગટનું દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમનો આખો પરિવાર શામળાજી મંદિર ખાતે આવીને આ મુગટનું દાન કર્યું હતું. દાન તેમજ ભગવાન માટે વાગા તથા રાજોપચારી પૂજા કરાવી હતી અને ભગવાન પાસે દીર્ઘાયુ આશીર્વાદની પ્રાર્થના પણ કરી હતી. મારા શ્રી પૂજ્ય પિતાશ્રી શ્રી મોહનલાલ જીરાલાલ શાહ પુંસરી દ્વારા એમની વર્ષગાંઠ નિમિત્તે અમે આજે ફેમિલી સાથે અહીં પધારેલ છે શામળાજી મંદિરમાં. અને શામળાજી મંદિરમાં મુગટ કુંડલ અને વસ્ત્રની સેવા સાથે અમે અહીંયા આગળ લાભ લીધેલ છે, અર્પણ કરેલી છે અને લાભ પણ લીધો છે. ખૂબ આનંદ થયો છે. અને અમારા જે ભાઈ જગદીશભાઈ મહેતા જે એના ટ્રસ્ટી છે અને શ્રી કનુભાઈ જે એના મેનેજર છે એમનો બી ખૂબ સાથ અને સહકાર મળેલ છે અને ખૂબ આનંદ થયો. આજે અમે બધા ફેમિલી સાથે આવ્યા છે તો અમને આ લાભ મળ્યો છે. એના માટે શામળિયા ભગવાનની જય હો. જય શ્રી કૃષ્ણ. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના સભ્યોએ બેનરો સાથે પ્રદર્શન કર્યું હતું. વિપક્ષના હોબાળાને લઈને 15 મિનિટ સુધી ગૃહ મુલતવી રાખવામાં આવ્યું હતું. 15 મિનિટ બાદ ગૃહની કાર્યવાહી ફરીવાર શરૂ થતાં કોંગ્રેસના સભ્યોએ હોબાળો મચાવી જોરજોરથી તાળીઓ પાડીને ગૃહમાં રઘુપતિ રાઘવ રાજા રામ સબકો સંમતિ દે ભગવાનની ધૂન શરૂ કરી હતી. તો બીજી તરફ ગૃહમાં વિરોધ પ્રદર્શન કરતા વેલમાં પહોંચેલા કોંગ્રેસના 4 ધારાસભ્યને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બાદમાં હોબાળો થતા અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્યે કોંગ્રેસના 4 સભ્યનું સસ્પેન્શન રદ કર્યું હતું. હવે ફરીવાર કાર્યવાહી શરૂ થઈ છે અને બંને પક્ષના ધારાસભ્યો પોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા હતા. ગૃહમાં રૂપાણી સરકારની કામગીરી નિર્ણયોની ટીકા કરતો કેગનો અહેવાલ રજૂ કરાયો. કેગના અહેવાલની બુકને બદલે સીડી આપવામાં આવી છે. વિધાનસભા સત્રમાં પ્રશ્નોત્તરી કાળમાં તમામ મુદ્દા ઉપર ચર્ચા થઈ રહી હતી. તે દરમિયાન વિપક્ષે સવાલો ઉઠાવી સરકારને ઘેરી હતી. વિપક્ષે સ્પષ્ટ રીતે કહ્યું કે સરકાર જે આંકડા આપી રહી છે તેમાં વિસંગતતા છે. કોરોનાથી થયેલા મોત મામલે સરકાર જે આંકડા આપી રહી છે તેમાં વિસંગતતા આવી રહી છે. તમામ નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારોમાં જે મૃત્યુ થયા તેનો હવાલો આપતા કોંગ્રેસના ધારાસભ્યોએ આરટીઆઈ હેઠળ વિગતો માંગી હતી. તે વિગતો અને સરકારી આંકડાઓ વચ્ચે ખૂબ જ મોટો ભેદભાવ જોવા મળ્યો હતો. સરકારના પોતાના જ આંકડાઓ જે જૂની સરકારે આંકડા આપ્યા હતા અને અત્યારે સરકારે કુલ મોત કયા છે તેમાં વિસંગતતા હતી, જેના કારણે વિપક્ષે આક્રમક થઈ સરકારને ઘેરી હતી. વૈશ્વિક મહામારી કોરોના વાયરસે ભારત સહિત દુનિયાના ઘણા દેશોમાં પોતાનો કહેર વર્તાવ્યો છે. જો કે હવે જેમ જેમ કોરોના વાયરસનું સંક્રમણ ઓછું થઈ રહ્યું છે ધીમે ધીમે જીવન પાટા પર પરત ફરી રહ્યું છે.
લોકો દેશ વિદેશમાં ફરવા નીકળી રહ્યા છે, જો કે થોડા દિવસોમાં હજુ પણ એન્ટ્રી મળી રહી નથી। તો બીજા તરફ કેટલાક દેશની શરતો સાથે પોતાની ઇન્ટરનેશનલ બોર્ડરને ટુરિસ્ટ માટે ખોલી દીધી છે। ઘણા દેશોએ કોવિડ વેક્સિન સર્ટિફિકેટને અનિવાર્ય કરી દીધું છે। જો તમે પણ વિદેશ જવા વિશે વિચારી રહ્યા છો તો તમારું કોરોના વેક્સિનેશન સર્ટિફિકેટ પાસપોર્ટ સાથે લિંક કરાવવું પડશે। આવો જાણીએ તમે કેવી રીતે પોતાના કોવિડ વેક્સિનેશન સર્ટિફિકેટને પાસપોર્ટ સાથે લિંક કરાવી શકો છો। તમે તમારા પાસપોર્ટ સાથે કોરોના સર્ટિફિકેટને ફટાફટ લિંક કરાવી લો, જેથી તમને તમારી વિદેશ યાત્રા માટે કોઈ સમસ્યા ન થાય। જો તમે પણ કોરોના વેક્સિનના બંને ડોઝ લઈ લીધા છે તો તમે કેટલાક સ્ટેપ્સને ફોલો કરીને એકદમ સરળતાથી પોતાના કોરોના વેક્સિનના સર્ટિફિકેટને પોતાના પાસપોર્ટ સાથે લિંક કરી શકો છો। તમને જણાવી દઈએ કે તમારું કોવિન સર્ટિફિકેટ હવે આંતરરાષ્ટ્રીય ફોર્મેટ આધારિત હશે। આ ફોર્મેટ આંતરરાષ્ટ્રીય મુસાફરો માટે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે કે WHO તરફથી નક્કી માપદંડોના આધાર પર હશે। આ નવા ફીચર અને જન્મ તારીખના ફોર્મેટ આંતરરાષ્ટ્રીય મુસાફરો માટે WHO માપદંડોના અનુસાર YYMMDM ફોર્મેટમાં હશે। મોંઘવારીના મારથી ત્રસ્ત જનતા માટે વધુ એક સારા સમાચાર સામે આવ્યા છે। ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે। સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો થયો છે। સિંગ તેલના ભાવમાં ₹50 અને કપાસિયા તેલમાં ₹15નો ઘટાડો થયો છે। તો આ તરફ પામોલિન તેલના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળી રહ્યો નથી। ખાદ્ય તેલોમાં બેફામ સટ્ટાખોરીના પગલે ચાલુ વર્ષે ભાવમાં સતત ઉથલપાથલ જોવા મળી રહી છે। આ વર્ષના મધ્યમાંથી ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થઈ રહ્યો હતો। જો કે ગૃહિણીઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે। ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થતાં હવે ગૃહિણીઓનું બજેટ ખોરવાશે નહીં। સિંગ તેલમાં છેલ્લા 4 દિવસમાં ₹50નો ઘટાડો નોંધાયો છે, જ્યારે કપાસિયા તેલમાં ₹15નો ઘટાડો થયો છે। ભાવ ઘટાડા બાદ 15 કિલો સિંગ તેલના ડબ્બાનો ભાવ ₹2480થી ₹2530 થયો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાના 2385થી ₹2435ના ભાવે સોદા થયા છે। ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં નવરાત્રિ પછી સિંગ તેલની સિઝન ખુલતી હોય છે, ત્યારે સારા વરસાદને કારણે સૌરાષ્ટ્રમાં મગફળીનું મબલક ઉત્પાદન થવાની આશા છે। આશ્ચર્યની વાત એ છે કે પામોલિન તેલમાં સરકારે આયાત માટે છૂટછાટ આપી છે। 30 સપ્ટેમ્બર સુધી ડ્યુટીમાં પણ ઘટાડો કર્યો છે, છતાં પામોલિન તેલના ભાવ ઘટવાને બદલે કોઈ ફેરફાર જોવા મળી રહ્યો નથી। ગત 3 ઓગસ્ટના રોજ રાજકોટમાં પામોલિન તેલનો ભાવ ₹1995થી ₹2000 હતો, તેના સોદામાં પણ વધારો થયો હતો। પામોલિન તેલના ભાવ પણ ₹2000ની સપાટી કુદાવી છે અને તે ₹2030 થઈ ગયો છે। રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 190 તાલુકામાં વરસાદ વરસ્યો હતો। સૌથી વધુ વરસાદ અમરેલીના રાજુલામાં 4.5 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો હતો। મહેસાણા તાલુકામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે। ગીર સોમનાથના ગીર ગઢડામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 21 તાલુકામાં 2 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો છે અને રાજ્યના 57 તાલુકામાં 1 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે। રાજ્યમાં આજે 6 થી 8 સુધી તાલુકામાં વરસાદ નોંધાયો છે। સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં 1 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે। ગુજરાતમાં હજુ પણ 4 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। જો કે ભારે વરસાદની આગાહીને કારણે રાજ્યના 20 જિલ્લામાં યલો અલર્ટ અને 6 જિલ્લામાં ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે। હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, દમણ, સુરત અને તાપી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તો બીજી તરફ આવતીકાલે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે। ઉપરવાસમાં ભારે વરસાદની આગાહીને પગલે ઉકાઈ ડેમમાંથી 1.75 લાખ ક્યુસેક પાણી છોડાતા શહેરના કોઝવેની સપાટીમાં સડસડાટ વધારો થયો છે। તાપી નદીનું જળસ્તર વધતા સિઝનમાં પહેલીવાર સુરતમાં કોઝવેની સપાટી રાત્રે 12 વાગે 8.75 મીટરે પહોંચી હતી। ડેમનો ડિસ્ચાર્જ વધારીને 2 લાખ સુધી કરી દેવામાં આવતા મધરાત સુધીમાં સપાટી 9 મીટર થઈ ગઈ છે। છેલ્લા 18 કલાકમાં સપાટીમાં 1.5 મીટરનો વધારો થયો છે। 2.50 લાખ ક્યુસેક ડિસ્ચાર્જ થશે તો ફલડ ગેટ બંધ કરવા પડશે। મંગળવારે શહેરમાં છૂટો છવાયો વરસાદ રહ્યો હતો। માત્ર ઉધનામાં 1.25 ઇંચ વરસાદ હતો, જ્યારે સેન્ટ્રલમાં 7 મીમી, વરાછા બીમાં 2 મીમી, રાંદેરમાં 5 મીમી, કતારગામમાં 8 મીમી, લિંબાયતમાં 13 મીમી, અઠવામાં 6 મીમી વરસાદ નોંધાયો છે। આગામી 3 દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે। વડાપ્રધાન મોદીએ 35 પાકની ખાસ જાતોને લોન્ચ કરી છે। સરકારનું કહેવું છે કે આ જાતોને ભારતીય કૃષિ સંશોધન પરિષદ ICAR દ્વારા ઘણા રિસર્ચ બાદ વિકસાવવામાં આવી છે।
આ દ્વારા જળવાયુ પરિવર્તન અને કુપોષણની અસરોને ઓછી કરી શકાશે। મોદીએ વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા આ કાર્યક્રમમાં જોડાયા હતા। મોદીએ ખેડૂતો સાથે પણ વાત કરી છે। જણાવવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન જે પાકોની ભેટ દેશને આપી છે તેમાં ચણાના આવા પાકનો પણ સમાવેશ થાય છે જે દુષ્કાળનો સરળતાથી સામનો કરી શકે છે। આ સાથે જ રોગ પ્રતિકારક ક્ષમતાવાળા ચોખાની સંભવિત જાતો પણ વિકસાવવામાં આવી છે। બાજરી અને મકાઈ જેવા પાકની ખાસ જાતો પણ સામેલ છે। ખેડૂતોને લગતા આ કાર્યક્રમમાં મોદી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બાયોટિક સ્ટ્રેટ મેનેજમેન્ટ રાયપુરના કેમ્પસનું ઉદઘાટન પણ કર્યું છે। આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ નવી રીતે ખેતી કરતા ખેડૂતો સાથે વાતચીત પણ કરી હતી। તેમણે કહ્યું હતું કે સરકારે ખેડૂતો માટે સારા પ્રકારના બીજ ઉપલબ્ધ કરાવ્યા છે। તેમણે કહ્યું હતું કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ ICAR દ્વારા ઘણા રિસર્ચ બાદ પાકની આ જાતોને વિકસાવવામાં આવી છે। બીજ બજાર દ્વારા ખેડૂતોને દરેક પ્રકારની મદદ પહોંચાડવા માટેના પ્રયાસ છે। તેમણે PM કિસાન સન્માન નિધિ બાબતે પણ જણાવ્યું હતું। તો ઇવનિંગ બુલેટિનમાં બસ આટલું જ। વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર તમારી વાત।